निरखिने नवयोवनालेशन विषय निदान गणे काष्टनी पुतड़ी ते भगवान समान। प्रभु श्री जी हवे कहे छे आ जीव कई ने कई समझी बैठो छे, आ जीव कई ने कई समझी बैठो छे तेम न करता बराबर विचारवू। आ जीव बाह्य रूप ने जोई कई ने कई मानी बैठो छे पण ते प्रत्ये बराबर विचारवू। एटले एक महात्मा कह्युं छे नारी बनी काहे की विचार कछु करे नाही, रिझी रिझी मोही रहे चाम के बदन में, रिझी रिझी मोही रहे चाम के बदन में। नारी बनी काहे की काई फरक नथी, पुरुष के स्त्री ना शरीर ना पदा सप्त धातु में कोई अंतर नथी। नारी बनी काहे की सप्त धातु में दुर्गंधमय धातु, पर विचार कछु करे नहीं। एना प्रत्ये जी विचार करतो नथी कि आ छे शू, केम के विचार विना आत्मज्ञान थाय नहीं अने विचार वगर एनो मोह पण खसे नहीं। पण रिजी रिजी मोही रहे चाम के बदन में, बदन एटले चामड़ानुं मोढ़ू जोईने एमां जोई जोईने राजी थाय छे। तेम प्रभुशी कहे छे आ जीव कईने कई समझी बैठो छे तेम न करता बराबर विचारवू। आ देहमां परु पाच लोई हाड़का विष्टा वगैरे छे, एमा आत्मा मानी लीधो ए जगनान। आ देह तो आत्मा ने लईने शोभे छे, आत्मा हमणो खसी जाए तो हमणो कोई एने अड़े नहीं, एनी पासे पण बेसवा तैयार नहीं थाय। आ देह मां शू भरेलू, परु एटले रस्सी, पाच लोई हाड़का मांस विष्टा मल मूत्र आ छे, बीजू छे शू आमा? सप्त धातुनी कोथड़ी छे। जेम कोथड़ो होय एमां बधा कचरो भर्यो कागळना टुकड़ा वगैरे के माटी, तेम आमां आ कोथड़ो छे शरीर रूपी, एमां सप्त दुर्गंधमय धातुना कोथड़ो छे। एमांथी बधा द्वारमांथी मल मूत्र झरे छे, केम के एज भरेलू छे, बधी दुर्गंधमय वस्तु बहार आवे। आ देहमां परुपात लोही हाड़का विष्टा वगैरे छे, एमां आत्मा मानी लीधो ए जगनान। आवा दुर्गंधमय देह ने आ जीव आत्मा मानी बैठो, देह तेज हूँ, आत्मा है देह, देह ते आत्मा सेड़ भेड़ करी नाख्यू, बस एज भयंकर अज्ञान छे। अने कृपाल के मुमुक्षु ने अज्ञान सिवाय बीजो कोई भय होय नहीं, कि मने अनादिथी मारा स्वरूपनु ज भान नथी, ए केवी भयंकर अज्ञानता, हजू मने मारू स्वरूप जणातु नथी। आ भाई छे, आ बाई छे अज्ञान, ये बधु मुकवानु छे, तारा भार नथी के तू जाने, ये तो ज्ञानी जाने। तारा भार नथी के तू आत्मा ने ओळखी सके, तो ज्ञानी जाने। मात्र त्याग त्याग ने त्याग ज देह पड़े तो भले पड़े, आ ज्ञान मुकवाथी अजर अमर थशो। के भाई हूँ आत्मदृष्टि करी लईश, तारो भार नथी तू एजू, तारी दशा थई नथी, माटे पहला तो त्याग, आ रागना निमित्तो ने त्याग, त्याग त्याग ने त्याग ज। एक बार प्रभुशी बंदूकोनो धड़ाको थाय एवा जोशथी बोल्या के त्याग त्याग ने त्याग, ए सिवाय बीजो मार्ग नथी, त्यागवू ज पड़शे। केम? केम के एने राग थई जाय छे, आवा निमित्तो मारे एक मोह थई जाय, अंदर पड़ेला छे कर्म कर्मो रागना, तेने फरी जागृत थई जाय छे। माटे एवा निमित्तो थी दूर रहे, मात्र त्याग त्याग ने त्याग ज देह पड़े तो भले पड़े, पण अज्ञान मुकवाथी देह मां आत्मबुद्धि के परम, पण आवा देह मां आत्मबुद्धि थी जन्म मरण वधी जशे। अभी मान्यता राखीने भले देह पड़े तो भले पड़े, पण अज्ञान मुकवाथी तू अजर अमर थई जईश, पछी तने कोई काळे मरवानु नहीं रहे, जरावस्था पण नहीं आवे एवी सिद्ध दशाने तू पामीश। पण क्यारे ब्रह्ममां रमीश, पण आ बाह्य अब्रह्मने त्यागे तो। निरखीने नव यौवनालेशन विषय निदान गणे काष्टनी पुतड़ी ते भगवान समान। काष्टनी पुतड़ी के सप्त धातु दुर्गंधमय धातु नी पुतड़ी जे माने
તે ભગવાન સમાન છે। આવી ભાવનાઓ રોજ આત્મા ભૂલી ન જાય એના માટે આપણને રોજે ભક્તિમાં બોલવાનું કહ્યું। ભાવપૂર્વક વિચારપૂર્વક તે ફરીથી આપણું મન ત્યાં પ્રત્યે આકર્ષાય નહીં। બીજી ગાથામાં કહે છે, પ્રભુશ્રી એનો ભાવ કયો છે, આ સગળા સંસારની રમણી નાયક રૂપ, એ ત્યાગી ત્યાગ્યો બધું કેવળ શોક સ્વરૂપ। આ સગળા સંસારની રમણી જે છે તે નાયક રૂપ છે। સ્ત્રી પ્રત્યેનો રાગ ન હોય તો કોણ સંસાર માંડે, એને સંસારને શું લેવા દેવા, બ્રહ્મચારીને કે ત્યાગી મહાત્માને સંસારથી શું સંબંધ, એને શું વ્યવહાર કે શું વેપાર, એને કાંઈ જોઈએ નહીં। સૌ આરંભ પરિગ્રહ નિર્મૂળ કરવા હોય, સાધન પરમ મળે નહીં, બ્રહ્મચર્ય સમકોય, બ્રહ્મચર્ય સમાન સર્વ પરિગ્રહને ત્યાગવા માટેનું કોઈ બીજું સાધન નથી। બ્રહ્મમાં આવી ચર્યા જેને કરવી છે એવા બાહ્ય બ્રહ્મચર્ય બદલે તેને પણ આરંભ પરિગ્રહથી નિવૃત્તિ થઈ જાય છે। નહીં તો સ્ત્રીને પોષણ આપવા, કુટુંબને મોટું કરવા, વ્યવહાર ચલાવવા, કેટલાય બધા કાવા દાવા વેપાર 18 પાપસ્થાન સેવા પડે અને વ્યવહાર ચલાવવા પડે। એટલે આ સઘળા સંસારની રમણી નાયક રૂપ, આ સઘળા સંસારની નાયકની જેમ આ સ્ત્રી છે, અને એ ત્યાગી સ્ત્રીનો ભાવ જેને ત્યાગી દીધો તેને ત્યાગ્યું બધું, એનું બધું જ ત્યાગાઈ ગયું। કેવળ શોક સ્વરૂપ, સ્ત્રી પ્રત્યેનો રાગ આપણને મીઠાશ લાગે મોહને લઈને, પણ નાનીઓ કે કેવળ શોક સ્વરૂપ છે એને લઈને કેટલો બધો શોક એને કરવો પડે છે, કેટલી બધી ચિંતા કુટુંબની ઘરની ધંધાની વ્યવહારની, ભયંકર ત્રિવિધતાપના દુઃખ સહન કરવા પડે છે। સુખનો છાંટો નહીં અને દુઃખનો કોઈ પાર નથી, કિનારો નથી। એટલે અહીંયા ટૂંકામાં કહ્યું, આ સઘળા સંસારની રમણી નાયક રૂપ છે અને એ ત્યાગી ત્યાગ્યું બધું, જેને સ્ત્રી પ્રત્યેનો રાગભાવ ત્યાગી દીધો તેણે બધું ત્યાગી દીધું, કેમ કે કેવળ તે શોક સ્વરૂપ છે, શોકનું જ સ્વરૂપ છે। એક બ્રહ્મચારી બહેનને હમણાં આશ્રમમાં છે, બ્રહ્મચારીજીએ એકવાર અમને લખી આપ્યું કાગળમાં કે પ્રિય કર્યો ના કોઈ જન ત્યાં સુધી સુખી ગણાય, સંકર્ય કર્યો જ્યાં પ્રિયનો જીવ દુઃખે હોમાય। ત્યારથી એમણે લગ્ન કર્યાની નિયાજ રહે છે। બ્રહ્મચારીએ કાગળ પર લખી આપ્યું કે પ્રિય કર્યો ના કોઈ જન ત્યાં સુધી સુખી ગણાય, જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિ પ્રત્યે પ્રેમ કર્યો નથી ત્યાં સુધી તે સુખી ગણાય, અને પ્રેમ કરીને સંગ કર્યો જ્યાં પ્રિયનો જીવ દુઃખે હોમાય। જ્યાં પ્રેમ કરીને કોઈ પ્રત્યે સંગ કરી દીધો કે જીવ ત્યારથી દુઃખમાં હોમાઈ જશે, એટલે છોડી દીધું, પછી અહીંયા જ રહેશે બ્રહ્મચારી તરીકે। આ સઘળા સંસારની રમણી નાયક રૂપ એ ત્યાગી ત્યાગ્યું બધું કેવળ શોક સ્વરૂપ, પ્રભુશ્રી આ ગાથાનો ભાવ કયો, આની મોકાણ હોલી પહેલી કરવી છે, બસ એટલો જ અર્થ કર્યો। આની મોકાણ હોળી પહેલી કરવી છે કે સૌથી પહેલા આ સ્ત્રી પ્રત્યેનો રાગ કાઢવાનો છે, એની હોળી પહેલા કરો તો બધું છૂટી જશે। હવે આ વાતને કૃપાલ દેવ દ્રષ્ટાંતથી સમજાવે છે, એક વિષય ને જીતતા જીત્યો સૌ સંસાર, નૃપતિ જીતતા જીતીએ દલપુર ને અધિકાર। એક વિષય ને જીતતા, પાંચ ઇન્દ્રિયો છે આપણી પાસે, એના પાંચ વિષયો છે, પણ આ એક વિષય એવો છે કે જેને લઈને પાંચેય વિષય પોસાય, અને એક વિષયને મૂકી દે તો પાંચેય વિષયોનો રાગ ખસી જાય। એક વિષયને જીતતા, સ્પર્શ ઇન્દ્રિયનો વિષય જીતતા, કામરાગને જીતતા, જીત્યો સૌ સંસાર, આખો સંસાર જીતાય, અને કોઈને દાઢીમાં હાથ ઘાલવાની જરૂર નથી, કાંઈ જોઈતું જ નથી, અને એને કોઈ શું દુઃખ આપી શકે। એક વિષયને જીતતા જીત્યો સૌ સંસાર, નૃપ હવે દ્રષ્ટાંતિ કહે છે કેવી રીતે કે એક વિષયને જીતતા બધું કેવી રીતે જીતાઈ જાય, તો કે નૃપતિ જીતતા જીતીએ દળપુરને અધિકાર। નૃપતિ એટલે રાજા, એક રાજાને જીતતા નૃપતિ જીતતા જીતીએ, શું જીતીએ, તો કે એનું દળ, એનું પુર ને એનો અધિકાર બધું જીતાઈ ગયું। એક રાજા જીતાઈ ગયો, પકડાઈ ગયો તો એની બધી સેના પોતાના હાથમાં,
एनु दल सैनिक दल पूरे एटले एनी नगरी वगैरे अने एनो अधिकार सत्ता बधु हाथ में आवी गयो। एक अब्रह्म ने त्यागी दे तो ए सदा सुखी बनी रहे छे, निरुपाधि में जीवन गाड़ी आ मनुष्य भव में अत्रे सुख पामे अने पांच पंदर भव में आत्मार्थ लक्ष्य तो मुक्ति मेळवी ले, पछी एने कोई काळे दुख आवे ज नहीं। एक विषय ने जीतता जीत्यो सौ संसार, केवी रीते तो के द्रौपति एटले राजा ने जीतता जीतीए शू जीतीए दल सैनिक दल पुर एटले नगर वगैरे ने अधिकार सत्ता बधु जीताई गयु। प्रभुशी एना विषय कहे छे ए विषय ने जीतवो बीजू काम नथी, मूल पग भरवो, मूल एने जीतवू, बीजू आ खाऊनी फलाणू खाऊनी ने पछी पेला माणिकचंद भाई कृपाल ने भागीदा के आ हूँ तो आ जम्मा बैठा त्यारे हूँ तो आ वस्तु नथी लेतो, हूँ तो फलाणू नथी लेतो, आ साग नथी खातो अने आ मरचा नथी खातो के एम कहवा लाग्या। अने ज्यारे दूध पाक आव्यो त्यारे त्यारे लेवा माँड्यो, त्यारे कृपाल के रहेवा दो एमने दूध पाक पीरसो नहीं। आवी नानी वानी वस्तुओनो त्याग करीने गरिष्ठ वस्तुओ खावी छे अने ऊपरथी त्यागी केवड़ावू छे एम कहूँ एम यहाँ के छे के प्रभुशी के छे एक विषय ने आने जीतो पछी आ जीत्यू ने फलाणू जीत्यू आवुं तो अनंतवार कर्युं हवे एने जीतो अनादिकाल थी संसार में रझड़ावे छे। एक विषय ने जीतता जीत्यो संसार, प्रभुशी के ए विषय ने जीतवो बीजू काम नथी। अत्यारे कहे छे के मैं खाधू मैं पीधू ए आत्मा ने सुख नथी, ए पुद्गल छे एने मारा मान्या ए जन्म मरण छे। मैं आ खाधू ने आ पीधू ने आ आत्मा ने सुख नथी, आ तो बधु पुद्गल नु छे एने मारा मान्या एथी जन्म मरण वधे छे। हवे मारू मानो नहीं स्त्री के शरीर ने पण मारू मानो नहीं अने आ प्रत्येनो भाव मुकी दियो, आ करो पहला आ करवा जेवू छे। एक विषय ने जीतता जीत्यो सौ संसार, द्रौपदी जीतता जीतीए दलपुर ने अधिकार। हवे त्रीजी गाथ चौथी गाथा में कहे छे विषय रूप अंकुर थी टळे ज्ञान ने ध्यान, लेश मदिरा पान थी छाके जम अज्ञान। आ पांच इंद्रियना विषयों में आ विषय केवो प्रबल छे के आनो अंकुर जो फूट्यो मन में तो बधु ज्ञान ध्यान नाश पामी जाय, एनी चित्त स्थिरता भंग थई जाय। विषय रूप अंकुर थी आ कामराग विषय रूप अंकुर थी टळे ज्ञान ने ध्यान, एनु सम्यक ज्ञान पण अज्ञान बनी जाए, दृष्टि मिथ्या थई जाए मलिन थई जाए, एनु ज्ञान कुज्ञान थई जाए अने ध्यान ते नाश पामी स्थिरता नष्ट थई जाए। विषय रूप अंकुर थी टळे ज्ञान ने ध्यान केवी रीते तो के लेश मदिरा पान थी छाके जम अज्ञान। लेश मात्र मदिरा नु पान करे तो ये थी अज्ञान छाके एटले के एनो नशो चढ़ी जाए, तेम लेश मात्र काम विकार उत्पन्न थाय के एनी स्थिरता नाश पामी जाय छे, काम ने वश थई जाय छे अने एनु ज्ञान नष्ट थई जाय छे। एना उपर भावमां पुरुषि कहे छे मदिरा पान पीवे तो छाक अने झेर चढ़े, बीजू गांडू बोलाय तेथी ज्ञान ने ध्यान जे वस्तु छे तेनी खबर पड़े नहीं। सानो मंडियो रह्यो छो ज्ञान ने ध्यान कोई गुरुगम थी भेदी मानस पाती थी समझी ले अने चेत। हवे सानो मंडी रह्यो छो आ विषयों में हवे मुकी दे अने ज्ञान ने ध्यान शू छे गुरुगम थी जाण भेदी मानस पासे थी अने एनु स्वरूप समझी ले अने चेत, नहीं तो आ विषय तारो बधु ज्ञान ध्यान नष्ट करी देशे अने दुर्गति में लई जशे, मनुष्य भाव हारी बेसी। बड़ी आगळनी पांचमी गाथामां कहे छे जे नववाड विशुद्ध थी धरे शियळ सुखदाय, भवते नो लव पची रहे तत्व वचन ए भाई। जे विशुद्ध नववाड थी ब्रह्मचर्य रूपी एवं एक सुंदर वृक्ष छे, सुंदर कल्प वृक्ष नी उपमा आपी के जेनी रक्षा करवाने माटे एक वाड नहीं नव वाड़ो मुकी जेथी वृक्ष भेड़वाई भेड़ाई न जाय, कोई ढोर पशु एने खाई न जाय, एले एक वृक्ष नी
संभाल करवी तो एक वाड़ करे चारे कोर, पण एन तो एक पछी अने बीजी फरती त्रीजी चौथी एम नव वाड़ बनावी देती कि जेथी ब्रह्मचर्य रूपी कल्प वृक्ष ने बाध नहीं आवे। जे नव वाड़ विशुद्ध थी धरे शियर सुखदाय सुख ने देवा वाळू एवं जे शियर व्रत छे एने जे नव वाड़ सहित पाड़े भव तेनो लव पछी रहे। तेनो पछी संसार केटलो बाकी रहे? लव मात्र बहुज थोड़ो, मुक्ति ने मेळवामां ए बहुज निकट पहुंची जाए। भव तेनो लव पछी रहे तत्व वचने भाई, हे भाई आ तात्विक वचन छे, हूँ एकलो नथी कहतो कृपालदेव के अनंता तीर्थंकरो कहेली आ वात छे, सिद्ध थयेली सिद्धांत छे, तात्विक वचन छे के जे नववाड़ विशुद्धि शियल ने सुखदायक शियल ने धारण करते तेनो भाव लेश मात्र बाकी रहेशे। हवे बहु संसार में भ्रमण करे नहीं, भव तेनो लव पची रहे तत्व वचने भाई। प्रभुशी कहे खेतर मां वाड़ती ढोर जानवर मानस सचवाय छे तेमा नववाड़ करी छे, जबरू काम छे, आ संसार नी माया छे ते तू नहीं, तारो आत्मा छे, आ बधू मुक लक्ष्य लेवा जेवू छे, ते ब्रह्मचर्य मोटा मां मोटू व्रत छे, दृष्टि वातचीत बोलवा हसवा थी पाछो वळ, ते तू नहीं, तू एम करवा जाय ते मरी जाय छे। राग करीने कोई स्त्री के पुरुषों साथे हसी बोलीने तू करवा जाए छे पण तू मरी जाए छे, मोह बांधी मोहती कर्मधारी ने तने खबर नथी, जाने के आमो शू बोलू छू एटले कई नहीं, आमो शू तो वात करूं छू स्त्रीओ साथे एमो शू थई गयू, अथवा स्त्रीओ पुरुषों साथे एमो शू थई गयू, मात्र बोलू छू एटले कई नहीं, पण ज्ञानीओ आत्मा जाण्यो छे तेवो भेद बीजाए जाण्यो नथी, मात्र भेद जाणवानी जरूर छे, ज्यारथी आत्मा नथी जाण्यो, ज्यां सुधी आत्मा नथी जाण्यो त्यां सुधी बीजाने ज आत्मा मानी बैठो छे, अने तेथी नरक तिर्यंच वगैरेमां रझळे छे, आत्माने ओळख्यो नथी एटले परना देहने ज आत्मा मानी बैठो, माटे आ जीव मोह करीने नरक तिर्यंचमां रझळे छे, माटे त्याग ज करवो, चौथुं व्रत मोटामां मोटुं छे। जे नववाड विशुद्ध थी धरे शियळ सुखदाय भव तेनो लव पछी रहे तत्व वचन ए भाई, सुंदर शियल सुरतरु मन वाणी ने दे, जे नर नारी सेवसे अनुपम फल लेते। सुंदर एवं शियल रूपी कल्प वृक्ष सुरतरु कल्प वृक्ष छे, जे भव्यात्माओ मन वचन ने काया थी ने सेवना करसे ते नर नारी अनुपम एवा मोक्ष रूपी फल ने पामशे। सुंदर शियर सुर तरु मन वाणी ने दे, जे नर नारी सेव से अनुपम फल लेते। सुर तरु एटले कल्पवृक्षनी जेम फल आपे तेवुं छे, मन वाणी देह झेर छे, जे नर नारी ए व्रतनी भावना करशे ते अनुपम फल पामशे। छेली गाथामां के छे पात्र विना वस्तु न रहे पात्रे आत्मिक ज्ञान, पात्र थवा से वो सदा ब्रह्मचर्य मतिमान। पात्र विना कोई वस्तु रही सकती नथी, पात्र जीव होय योग्य जीव होय तेमज आत्मिक ज्ञान प्रगट थाय छे, माटे योग्य थवा माटे हे भव्यात्माओ हे मतिमानो हे बुद्धिमानो तमे हमेशा ब्रह्मचर्य नु सदा पालन करो। पात्र विना वस्तु न रहे, पात्रे आत्मिक ज्ञान, पात्र जीव में आत्मिक ज्ञान रही सके, आत्मा नु ज्ञान रही सके, आत्मज्ञान तेने थई सके, पात्र थवा सेवो सदा माटे ये भव्यो सदा सेवो शू ब्रह्मचर्य, ब्रह्मचर्य ने सेवो कोण सेवे मतिमान, पोताने बुद्धिमान मानता हो तो हवे ब्रह्मचर्य ने सेवो, आ मोहना निमित्तों ने मुकी दो। पात्र थवा सेवो सदा ब्रह्मचर्य मतिमान, आना अर्थ में प्रभु शिव कहे पात्र विना वस्तु नहीं रहे, कारण के वस्तु माटे भाजन जोईसे, कोई वस्तु आपने आपे तो वस्तु लेवाने साधन तो जोईए, आत्मज्ञान जोईतो तो योग्यता तो जोईशे। पात्र विना वस्तु नहीं रहे, कारण के वस्तु माटे भाजन जोईसे, पाणी आदि माटे पात्र जोईए, तेम पात्रता माटे ब्रह्मचर्य छे। पाणी लेवू होय तो कई वासण तो जोईए के बॉटल जोईए, तेम आत्मज्ञान मेळवा माटे ब्रह्मचर्य पात्रता छे, ए मोटो थंभ छे,
जो मन विषय विकार में जाए तो कटा लईने मरी जजे घेर खाजे। जीव ने आत्मा नु भान नथी, खबर नथी, एक सार वस्तु मोटा मा मोटी ब्रह्मचर्य छे, पोतानी के पार की स्त्री सेवन न करवी। आखो लोक स्त्री थी बंधाणो छे अने तेथी जन्म मरण थसे माटे मुक मुक्या वगर छूटको नथी। ए चमत्कारी वात छे, माटे ए व्रत लेसे तेनु काम थई जैसे। वीतराग मार्ग अपूर्व छे, जेटलू करे तेटलू ओछू छे। समयम गोयम माप अवाए, फरी अवसर आवतो नथी। पोताथी जेटलो बने तेटलो त्याग करवो। प्रभुशीए पात्रता माटे एटलू बधुं कह्युं के पात्र विना वस्तु कोई काले रही नहीं, माटे भाजन तो तमारे बनवू पड़शे। सर्व क्लेश ने सर्व दुखती मुक्त थवानो उपाय एक आत्मज्ञान छे, अने ए आत्मज्ञान मेळवू होय तो तमारे पात्रता केळवी पड़शे। अने पात्रता माटे ब्रह्मचर्य मोटामां मोटुं साधन छे, अने एमो असत्संगे मोटामां मोटुं विघ्न छे। एटले ब्रह्मचारीए कदी असत्संगमां रहेवुं नहीं, जो ब्रह्मचर्य सुखे नववार सहित पाळवुं होय तो। तेम पात्रता माटे ब्रह्मचर्य मोटो थंभ छे। जो मन विषय विकार मो जाए तो कटार लईने मरी जजे, झेर खाजे पण व्रत भांगीश नहीं। केटलू बधुं महात्म्य, केम के रागना संस्कार एटला बधा अनादिथी अने गाढ़ थई गेला छे। एटले विषय विकार मो फरी मन जाए तो कटार लईने मरी जजे, व्रतनी रक्षा माटे झेर खाजे पण व्रत भांगीश नहीं। जीव ने आत्मा नु भान नथी, खबर नथी, व्रत तोड़से तो परी वैतरणी में जवू पड़से। एक सार वस्तु मोटा मा मोटी ब्रह्मचर्य छे, माटे पोतानी के पारकी स्त्री सेवन न करवी। पोतानी पण नहीं, पारकी तो क्यांथी होय, पोतानी पण स्त्री सेवन न करवी। आखो लोग स्त्री थी बंधाणो छे। आजे बधा संसार मांडीने बैठा छे, साने लईने? स्त्री प्रत्येना राग ने लईने, के स्त्री ने पुरुष प्रत्येना राग ने लईने, आ स्त्री वेद के पुरुष वेद ने लईने आखो संसार छे। ये मोह मटी जाए के घटी जाए तो सुकाम संसार मांडे, तो आखी जिंदगी सुखे जाए। कृपाल ने कहू के जंजाल अनंत छे ने जिंदगी टूंकी छे, तो आ जंजाल टूंकी कर तो सुख रूपे जिंदगी लांबी लागशे। आखी जिंदगी संसारी जीवो मथ्याज करे छे। 245 ऊपर प्रभु श्री कहे छे, तारीख 26/1/36 सवारना प्रभु श्री कहे, वृत्ति भूंडू करी नाखे छे। प्रभु श्री कहे आ वृत्ति छे आपड़ी अनादिनी, ए विषय कषाय वाली छे। पानी नो ढाल जेम नीचो होय तेम अनादितीयनी वृत्तिओ हल्की थई गयेली छे। एटले प्रवशी कहे वृत्ति भूंडू करी नाखे छे, जीवने आत्महित थवा देती नथी। आ वृत्तिओ अनादिती विषय कषाय वाळी ते आत्मानुं कल्याण करवा देती नथी, फरीथी नवा कर्म बंधावी ले छे। वृत्ति ए वैरी छे। वृत्ति भूंडू करी नाखे छे, जीवने आत्महित थवा देती नथी। अत्यारे तो विशेष करवू जोईए, अत्यारे आपणे विशेष आराधना करवी जोईए, केम के बधी सुख समृद्धि सगवड आत्महित माटे उपलब्ध छे, प्राप्त छे। एटले प्रभुश के अत्यारे तो विशेष करवू जोईए। आनंद घनजी भगवाने कह्यु छे के 14 अनंतनाथ भगवानना स्तवनमां आनंद घनजीए कह्युं, ते गाथा अहींया प्रभुशे कही। आनंद गंजी भगवाने कहू छे के धार तरवारनी सोहली दोहली, 14 जिन तणी चरण सेवा। धार तरवारनी सोहली दोहली, 14 जिन तणी चरण सेवा। धार पर नाचता देख बाजी गरा, सेवना धार पर रहे न देवा। धार पर नाचता
देख बाजी गरा सेवना धार पर रहे न देवा धार तरवारनी सोहली दोहली चौदमा जिन तणी चरण सेवा। तरवारनी धार, धार तरवारनी केवी छे? सोहली अने दोहली। धार तरवारनी सोहली अने दोहली बे छे। हाँ, धार तरवारनी सोहली आम करीने कामा मुक्यो, पछी कयुं दोहली चौदमा जिनतणी चरण सेवा। एटले जिनेश्वर भगवंतनी सेवा करवी ए दोहली छे, ज्यारे धार पर तरवारनी धार पर चालवुं सोहलू छे। ए केवी रीते? તે બીજી લીટીમાં કે છે, ધાર પર નાચતા દેખ બાજીગરા, તરવારની ધાર પર બાજીગરો એટલે જાદુગરો ચાલીને બતાવે છે। ધાર પર નાચતા દેખ બાજીગરા એટલે નટ લોકો, પણ સેવના ધાર પર રહે ન દેવા। ભગવાન સેવના એટલે ભગવાનની આજ્ઞા, ભગવાનની આજ્ઞા ઉઠાવવા માટે દેવો પણ નથી રહી શકતા। ભગવાનની આજ્ઞા દેવો પણ નથી ઉપાસી શકતા, જેને બધી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત છે છતાં। એટલે તરવારની ધાર ઉપર ચાલવા કરતાં પણ ભગવાનની આજ્ઞા ઉઠાવવી તે દોહલી છે, દુર્લભ છે। ધાર તરવારની સોહિલી પણ દોહિલી ચૌદમાં જિંતણી ચરણ સેવા, ચરણ સેવા એટલે એમની આજ્ઞા ઉપાસવી દુર્લભ છે। કેમ કે ધાર પર નાચતા દેખ બાજીગરા, પણ ભગવાનની સેવના रूप धार पर रहे न देवा। देवो संयम लई शकता नथी। भगवान तीर्थंकरो नु ज्यां समर्पण होय त्यां पण स्थिरताथी कलाको बेसी न सके। अमुक बेसीने पाछा उठे ने बाग बगीचामां पाछा आटा मारी आवे। स्थिरता करी शकता नथी, संयम पाड़ी शकता नथी। तो एटले तो भगवानी आज्ञा देवो जीवा पण नथी उपासी शकता। तो मनुष्य ने उपासवी तो कितनी मुश्किल छे। प्रभुशी कहे, पोकार कर्यो छे, पोकार पोकार करीने कह्युं छे के भगवानी आज्ञा कितनी दुर्लभ छे। पोकार कर्यो छे, कुटुंब विषय कषाय महा अनर्थ छे। भगवानी आज्ञा उपासवामां बाधक कोण छे? कुटुंब प्रत्येनो राग, मोह, प्रेम આ મારું છે, કુટુંબ અને પછી વિષય ને કષાય, પાંચ ઇન્દ્રિયના વિષયો અને ક્રોધ માન માયા લોભ આદિ ભાવો અને કુટુંબ પ્રત્યેનો રાગ એ મહા અનર્થ કરનાર છે। એ સત્પુરુષની આજ્ઞા ઉપાસવા દેતા નથી। પોકાર કર્યો છે, આશ્ચર્ય વિરામ, કુટુંબ વિષય કષાય મહા અનર્થ છે। એ બધું તો અનર્થ કરી નાખે તેવું છે, જેના પ્રત્યે આપને રાગ છે, મોહ છે, પણ નાનીઓ કે છે એ તમને મોહ કરાવીને દુર્ગતિમાં લઈ જાય એવું છે। એ બધું તો અનર્થ કરી નાખે તેવું છે, બોધ જો ગ્રહણ કર્યો તો તેનું કામ થઈ ગયું, અને જો ન કર્યો તો થઈ રહ્યું। નાની પુરુષાક વાત કહી કે ભાઈ આ અનર્થકારી છે, એના ઉપયોગી છે, તો અનર્થકારીને મૂકી દઈ અને સત્પુરુષના બોધના આધારે ચાલે તો કામ થઈ ગયું, અને નહીં તો રહી થઈ રહ્યું, નહીં તો પડ્યો રે, ચાર ગતિમાં ભટક્યા કર। બોધ જો ગ્રહણ કર્યો તો તેનું કામ થઈ ગયું, અને જો ન કર્યો તો થઈ રહ્યું। સૌ સાધન બંધન થયા રહ્યો ન કોઈ ઉપાય, સત સાધન સમજો નહીં ત્યાં બંધન શું જાય। સૌ સાધન બંધન થયા, અનાદિકાલના પરિભ્રમણમાં યમ નિયમો પદ્મો જે તોટક છંદમાં કહ્યા તે બધા સાધન બંધન રૂપ થયા, સૌ સાધન બંધન થયા રહ્યો ન કોઈ ઉપાય। હવે કોઈ ઉપાય હે ભગવાન મારી પાસે છૂટવાનો રહ્યો નથી, કેમ કે સત સાધન હું સમજ્યો જ નથી। હજુ સત એટલે આત્મા જેથી પ્રાપ્ત થાય એવા ઉત્તમ જે ચારિત્રના કારણો સત્સંગ ભક્તિ સત્પુરુષ આજ્ઞા વગેરે છે એ હું સમજ્યો જ નથી। સત્સાધન સમજ્યો નહીં ત્યાં બંધન શું જાય, તો મારા અનાદિના બંધન કેમ જાય, કેવી રીતે જાય?
આપણે રોજ બોલવા કહ્યું કે જેથી એને ભાન આવે કે સત સાધન શું અને શું રહી ગયું કે જેથી મારા બધા સાધન ફોક્યા, બધું રહી જાય છે. પ્રભુશ્રી કે બધું રહી જાય છે, આત્માને ભાવના વિચારણા આલોચના કરવાની છે, જે કરવાનું છે બધું રહી જાય છે. અને બીજું બીજું કર્યા કરે, આત્માને હવે આત્માની ભાવના કરવાની છે. કેમ કે આત્મ ભાવના ભાવતા જીવ લહે, કેવળ જ્ઞાન રહે. આત્માને ભાવના કે બાર ભાવનાઓ કે વિચારણા છ પદની આત્માની કે આલોચના કરવાની છે. પૂર્વે જે પાપો થઈ ગયા હોય પશ્ચાતાપ વડે આલોચના કરીને પાપોને નિર્જરાવી દેવા, નવા બાંધવા નહીં. આત્માને ભાવના વિચારણા આલોચના કરવાની છે. પણ જીવ બહારનું જોઈ રાચી પડ્યો ખસી પડ્યો આ જ ભૂલાવો છે, જે કરવાનું રહી જાય છે અને બહારનું જોઈ અને તેમાં રાચી પડે છે, મોહી પડે છે. પણ જીવ બહારનું જોઈ રાચી પડ્યો તેમાં રાચી માચીને રહ્યો, ખસી પડ્યો, મૂળ માર્ગથી ખસી પડ્યો, આ જ ભૂલાવો છે. આજ ભૂલાવો છે. મુખ આગલ હે કહ વાત કહે, પ્રભુ કે તારા પાસે જ છે, તું પોતે જ છું, મુખ આગલ હે, પણ કહ વાત કહે. કેવી રીતે સમજાવીએ, કેવી રીતે કઈ યોગ્યતા નથી. મુખ આગલ હે કહ વાત કહે, આ વાતની કચાસ રહી છે, એટલે કે એટલું ભાજન નથી તેથી તે નાખતા નથી. પ્રભુ કહે એટલી જીવોમાં યોગ્યતા નથી, માટે જ્ઞાનીઓ આપતા નથી, બાકી એમને તો આપવું જ છે, એમને ક્યાં ના છે. એટલે કહ્યું વાતની કચાસ રહી ગઈ છે આજ, કે યોગ્યતા નથી, એટલું ભાજન નથી, જીવ પાત્ર નથી, એથી તે જ્ઞાની તેમાં નાખતા નથી. ભાજન હોય તો અત્યારે નાખી દે, ભાજન જો હોય તો કે જે અત્યારે નાખી દે, એને હમણાં આપી દે, એની ખામી છે, એને તો એ જ જોવામાં આવ્યું છે, મને તો એ જ જોવામાં આવ્યું છે. પ્રભુશ્રી કે મને તો એ જ જોવામાં આવ્યું કે પાત્ર જીવોની ખામી છે. એટલે કૃપાલદેવ પણ કહ્યું એકાકી હોવાથી ઉદાસ. કોઈ જ્ઞાની પર તો શું આત્માર્થીનો સંગ પણ મળવો આ કાળમાં દુર્લભ થઈ પડ્યો છે. કોની સાથે બેસવું, કેટલો વ્યવહાર રાખવો, એ પણ વિચારીને ચાલવા જેવો સમય આવી ગયો છે. એટલે કહ્યું આ વિપરીત કાળમાં એકાકી હોવાથી ઉદાસ. ભાજન હોય તો અત્યારે નાખી દે, એની ખામી છે, મને તો એ જ જોવામાં આવ્યું છે. પ્રભુ કે મને તો એ જ જોવામાં આવ્યું કે કોઈમાં યોગ્યતા જ જણાતી નથી. ભાજન મને તો એ જ જોવામાં આવ્યું છે, કંદોઈની છોકરીને ખાજાની ભૂખરી મળે એટલે તે દુકાળ હોય ત્યારે ગરીબને જોઈને કહે કે આ બધા ભૂખે મરે છે, ભૂખરી ખાય તો. પણ આ જીવની કચાસ છે, સત્સંગનો દુકાળ છે, હવે શું કરવું કહો. પ્રભુશ્રી કે કંદોઈની છોકરીનું દ્રષ્ટાંત આપ્યું, કંદોઈની દીકરી દુકાન ઉપર બેઠી ખાજાની ભૂખરી ખાયા કરે છે. ત્યાંથી ને મજૂરો ટાકલા ટોપલા વગેરે લઈને મજૂરી કરવા જતા હતા ત્યારે કંદોની છોકરી એના પિતાને પૂછ્યું કે આ ક્યાં જાય છે, તો કે આ તો બેટા કે મજૂરી કરવા જાય પેટ માટે ખાવા માટે. તો કે આ ખાજારી ભૂખરી નહીં ખાય, આ હું ખાઉં છું એ બધા નહીં ખાય. તો કે એ તો તારા બાપની દુકાન છે એટલે તને મળે કે બધાને મળે. એમ પ્રભુશ્રી કહે છે કે આ બધા મજૂરી કરવા જાય એમના ક્યાં ભાગ્ય છે, તેમ જીવોની યોગ્યતા નથી. યોગ્યતા એ તો બોલાવીને આપી દઈએ, એના ઘરે પહોંચી જાય જ્ઞાની, પણ યોગ્યતા ક્યાં છે. ત્યાગ વૈરાગ ઉપશમ અને ભક્તિ એ યોગ્યતા છે. સાચો અંતર ત્યાગ ક્યાં છે, સાચો વિરક્ત ભાવ ક્યાં છે, ભવે ખેદ કષાયની ઉપશાંતા ક્યાં છે. ત્યાગ વૈરાગ ઉપશમ અને ભક્તિ, સાચી સંસાર પ્રત્યેની ભક્તિ પ્રેમ ઘટીને સત્પુરુષના ગુણો પ્રત્યે ક્યાં થયો છે, માટે યોગ્યતા જ નથી. અમે કેવી રીતે આપીએ, અને આપીએ તો લે સામો, ભાજન બનવું પડશે. એટલે પ્રભુશ્રી કે કંદોઈની છોકરીને ખાજાની ભૂખરી મળે
એટલે તે ગરીબને જોઈને કહે કે આ બધા કેમ ભૂખે મરે છે, તેમ પ્રભુશ્રી કે અમને પણ એમ જ થાય છે કે આ બધા કેમ ભૂખે મરે, અમે આપી દઈએ પણ કેવી રીતે આપીએ. ભૂખરી ખાય તો તેમાં જીવની કચાસ છે, કચાસ ન હોય તો હમણાં આપી દઈએ. સત્સંગનો દુકાળ છે, સત્સંગ ક્યાં છે, હવે શું કરવું કહો પ્રભુશ્રી કે હવે અમારે કેવી રીતે આપી દેવું યોગ્યતા વગર, શું કરવું કહો, કંઈક વાત કહો. ત્યારે પહેલો મુક્ષુ કહે, ભૂતકાલના સાધન નકામા ગયા પણ વર્તમાનમાં ન જાય એટલું કરવાનું છે. પ્રભુશ્રી કે કંઈ વાત કરો. ત્યારે પહેલો મુક્ષુ કહે કે ભૂતકાળમાં તો હવે બધા આપણા સાધન આજ દિવસ સુધીના ફોગ ગયા, વ સાધન વાર અનંત કિયો તદપી કજો હાથ હજુ ન પર્યો. ભૂતકાલના બધા સાધન નકામા ગયા પણ વર્તમાનમાં ન જાય એટલું કરવાનું છે. પણ આ ભૌમય આપણા બધા સાધન, આ બધી ઉપલબ્ધિ આત્મજ્ઞાન પ્રાપ્તિની માટેની બધા સાધનો ફોક નહીં ચાલ્યા જાય એ કરવાનું છે, પણ વર્તમાનમાં ન જાય એટલું કરવાનું છે. ત્યારે બીજો મુક્ષુ કહે, યોગ્યતા લાવ્યા સિવાય તૈયાર થયા વગર છૂટકો નથી. બીજો મુક્ષુ બોલ્યો કે ભાઈ યોગ્યતા તો આપણે લાવવી જ પડશે, તો જ આ ભાવ સફળ થશે, નહીં તો ફોગ જશે, અને તૈયાર થયા વગર તો છૂટકો નથી. સત્સંગનો જોગ વિશેષ આરાધવો જોઈશે, સત્સંગ વિશેષ આરાધવો જોઈશે. પરમ શાંતિ પદને છીએ એ આપણો સર્વસંમત ધર્મ છે. પરમ શાંતિ પદ, નિર્વિકલ્પ દશા, સંપૂર્ણ શાંતિ પદને છીએ એ જ આપણો સર્વસંમત ધર્મ છે, એ સ્વભાવ છે આત્માનો પરમ શાંતિ, અને એ જ ઈચ્છા મને ઈચ્છા મતે મળી રહેશે. માટે નિશ્ચિંત રહો કૃપાલ, કે તમે જો નિર્વિકલ્પ દશાની જ હંમેશા ઈચ્છા રાખશો અને તે પ્રમાણે પ્રવર્તશો તો તે જરૂર પ્રાપ્તિ થશે. પૈસા જોઈતા હોય અને એના માટે પ્રયત્ન કરે તો કંઈ ને કંઈ લઈ પડે, પણ જોઈતા હોય તો પ્રયત્ન કરે. તેમ તમારે પરમ શાંતિ જોઈતી હોય તો ઈચ્છામાં ને ઈચ્છામાં તે મળી રહેશે. માટે નિશ્ચિંત રહો, હું કોઈ ગચ્છમાં નથી પણ આત્મામાં છું એ ભૂલશો નહીં. ગચ્છમતની કલ્પનામાં શાંતિ નથી, અશાંતિ છે, પણ હું શુદ્ધ ચેતન સ્વરૂપ અવિનાશી હું આત્મા છું એ સ્વસ્વભાવની સ્મૃતિમાં શાંતિ છે. બીજું મારા સિવાય બધું પર છે, સજાત્મ સ્વરૂપ સિવાય આ જગતમાં મારું કાંઈ જ નથી, એવો ભાવ દ્રઢ આપણે વાર વાર કરીએ એ સુખ શાંતિને આપે. વળી પ્રભુશ્રી કહે, ત્યારે પ્રભુશ્રી કહે, શું નથી, કઈ વસ્તુ નથી, આત્મા પાસે શું નથી. પ્રભુશ્રી કહે, શું નથી, કઈ વસ્તુ નથી, આત્મા પાસે શું નથી. બધું જ છે, અનંત રિદ્ધિ સિદ્ધિ લબ્ધિઓનો ધણી કોણ છે, આત્મા. બધી રિદ્ધિ સિદ્ધિઓ કોનામાં પ્રગટે, જડમાં, આત્મામાં. અનંત શક્તિઓ કોનામાં છે, અનંત ગુણો કોનામાં છે, આત્મામાં. કઈ શું નથી, કઈ વસ્તુ નથી, આત્મા પાસે શું નથી. બીજો કોઈ બાપ આપે એવો હોય તો કહો, બીજો કોઈ બાપ છે કે જે સુખ આપે તો કહો, બીજો કોઈ બાપ આપે હોય તો કહો. માત્ર એક આત્મા જ આપશે, નક્કી જ કરવો. સાચું સુખ જોઈતું હોય તો આત્મા જ એક આપી શકે, એના સિવાય આ જગતમાં કોઈ નહીં આપી શકે. આ દેહ પણ નહીં, કુટુંબીઓ પણ નહીં, ધન પણ નહીં, કે સ્ત્રી પુત્ર આદિ કોઈ પણ સાચું સુખ ના આપી શકે, એ તો આત્મામાં જ રહેલું છે, પોતાની પાસે જ છે. માત્ર એક આત્મા જ આપશે, નક્કી જ કરવો. એમ દ્રઢ કરી લેવું કે સુખ આત્મા માં જ છે, બહાર શોધવાથી નહીં મળે. અંતરનું સુખ અંતરની સમશ્રેણીમાં છે, ને તે થવા બાહ્ય પદાર્થો સંબંધીનું આશ્ચર્ય ભૂલ. એ નક્કી નથી થયું એટલી ભૂલ છે, આ કરવાનું છે એ નક્કી થાય એટલી જરૂર છે. આ નક્કી થાય આત્માને કે સુખ મારામાં જ છે એ જ કરવાની જરૂર છે, તો પછી એની શોધ કરે અને હું સજાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકું, હું પોતે ભગવાન સ્વરૂપ છું મનુષ્યને, તો એ દ્રઢ થાય તો એની પ્રાપ્તિ માટેનો પુરુષાર્થ કરે. પણ હું કોઈ કાળે સર્વ દુઃખથી છૂટી શકું જ નહીં,
कोई काले भगवान बनी सकूज नहीं, मुक्ति ने मेळवी सकूज नहीं, तो प्रयत्न कोण करे? पण हूँ पोते बधुं मेळवी सकूँ छूं, हूँ पोते भगवान बनी सकूँ छूं, एवी क्षमता शक्ति मारा आत्मा में छे, केवल नान प्रगटावी सकूँ छूं, एवं पहला के छे दृढ़ करवू। आ मंत्र आपने आप्यो एनी रटना पण एना माटे छे कि हूँ सजात्म स्वरूप छूं, शुद्ध आत्म स्वरूप छूं, सर्वकर्मलथी रहित ए दृढ़ था एना माटे निषदी ने अनुस्मरण करवा कह्युं छे, केम के पोतानी जातने ज भूली गयो छे, देह ने पोतानुं स्वरूप माने જયારે પોતે નો અનંત નાન દર્શન સુખવીરી નો સ્વામી છે એનું ભાન નથી, અનાદિથી વિપરીતતા ચાલી આવે છે, એ જ નક્કી નથી થયો, એમ જ નક્કી કરવું એટલી જ ભૂલ છે, આ કરવાનું છે નક્કી થાય એટલી જરૂર છે, એની આવશ્યકતા છે કે હું પરમાત્મ સ્વરૂપને પ્રગટાવી શકું, એ વાત એવી છે। ભરત ચેત એમ કોઈ આવીને કહેતો હતો एना जेवो तैयार नथी, बधी समझवानी वात छे। भरत राजा ने दृढ़ हतुं के हूँ सजात्म स्वरूप मय छूं, परमात्मा स्वरूप ज छूं, माटे ए संपूर्ण परमात्मा स्वरूप प्रगटावा माटे एमने सैनिक रक्षको राख्या, अने के भाई तमारे कहेवानुं के भरत चेत काल झपाटा देत, भरत चेत काल झपाटा दे, समय जई रह्यो छे, हे भरत तू चेत चेत एम मानसो राख्या, केम के एने गरज हती ए स्वरूप प्रगटावानी। भरत चेत एम कोई आवीने कहेतो तो एना जेवो तैयार नथी, बधी समझवानी वात छे, एना जीव आपणी क्यां तैयारी छे के भाई मने निरंतर जागृति रहे एना माटेना उपाय हूँ पण करूं। वात अजब गजब छे, પૃષ્ઠની વાત અજબ ગજબ છે, શ્રવણે નાણે વિજ્ઞાણે, શ્રવણથી જ્ઞાન થાય, સાંભળે તો જ્ઞાન થાય અને જ્ઞાનથી વિજ્ઞાન થાય। કંઈ ઓછું કીધું છે જ્ઞાનીઓએ કે આ બાબત ઓછું કહ્યું છે? અરે તમારું કામ થઈ ગયું, જ્ઞાનીઓએ તો સંપૂર્ણ કહી શકાય એટલું બધું કહી દીધું, એમાં જો આચરો તો તમારું કામ થઈ ગયું, એના તરફથી કોઈ ખામી નથી। એ કઈ એણે કઈ ઓછું કીધું છે? અરે તમારું કામ થઈ ગયું, રોજ રોજ વાત કરતા હોય તો કોઈક વાર નીકળે, તે પણ અજાણમાં જાય। રોજ રોજ વાત કરે તો કોઈક વાર તો કે અસર થાય, પણ તો પણ આ જીવને અજાણમાં ચાલ્યું જાય છે બધું। આ બરાબર છે, સત જાણજો, પ્રભુજી કહે છે આ વાત બિલકુલ બરાબર છે, જ્ઞાનીઓ કહેલી માતે એને સાચી જાણજો, કહેવાની મતલબ કે હવે તૈયાર થઈ જાઓ। આ બધું કહેવાનો મતલબ આ છે કે તમે હવે તૈયાર થઈ જાઓ, અવસર બેર બેર નહીં આવે। કહેવાની મતલબ કે તૈયાર થઈ જાઓ, દ્રષ્ટાંત આપે છે। સુખદેવજીને કીધું કે ચોખ્ખો થઈને આવ, એમ ખબર પડે બધું થશે। સુખદેવજી ના પિતા વ્યાસજી હતા, તો વ્યાસજીએ એમને આત્મજ્ઞાન કરાવવા માટે સુખદેવજીને ઘણો પ્રયત્ન કર્યો, તો એ શું જાણે પુત્ર છે પોતે, એટલે જાણે કે તો બધું હું જાણું છું, એને કોઈ પિતાનું એટલું મહાત્મ્ય નથી કે જ્ઞાની છે। એટલે પછી વ્યાસજીએ કહ્યું કે તું જનક મહારાજા પાસે જા, વિદેહી જનક વિદેહી પાસે, ત્યાં મોકલ્યા। એટલે જનક વિદેહીને બહારથી એમને સમાચાર મળવાના કે મળવું છે મારે, ત્યારે જનક વિદેહી કહે કે ચોખ્ખા થઈને આવો, ત્યારે શું કરે? ઘરે જઈને નાઈ ધોઈને આવે, પાછા આવે ત્યારે પાછો એ જ ઉત્તર, જનક વિદેહી કે ચોખ્ખા થઈને આવો, એવી રીતે ચાર પાંચ વાર ઘરે જઈને નાઈ ધોઈ ધોઈને આવે તોય કે ચોખ્ખા થઈને આવો। એટલે એમને થયું કે આ કંઈ કહેવામાં કંઈ બીજું આશય હશે, પછી એમને સમજાણું કે હો અંતરંગ મલિનતા કાઢવાની છે, એ કશાય ભાવો સમય નહીં, આ બહારથી ધોઈને મેલ ક્યાંથી નીકળવાનો? આ મળમૂત્રની ખાણ એવું આ શરીર, એને ગંગામાં જબોળો ને કે લાખ વાર એને નવડાવો, એથી કંઈ અંતરંગ મલિનતા જવાની છે? ઠીક છે, બાય શુદ્ધિ થાય છે, બાકી અંતરંગ મલિનતા ખરેખરી તો કામ ક્રોધ રાગ દ્વેષાદી ભાવો છે, એને ઘટાડવાના મટાડવાના છે। એટલે કે છે સુખદેવજીને કીધું કે ચોખ્ખો થઈને આવ, એમ ખબર પડે બધું થશે,
वस्तु शू चोखू करवाने समझाय त्यारे बधु थशे, आ बधु सत्संग वगर नहीं थाय। खरुं चोखापण शू छे, एक नानी प्रश्ना प्रत्येक समागम के एना बोध ने वारंवार विचार्या वगर नहीं था, आ बधु सत्संग वगर नहीं था, आ वचन ज्ञानी ना छे, आ वात करी ते पण एज, आ मैं कहूं ते ज्ञानी ना वचन छे, अने अमे पण वात करीए छे ते पण तेज, बीजी नथी करवी। आ वचन ज्ञानी ना छे, आ वात करी ते पण एज, कोई ना भार नथी के सत्संग वगर पामे, के कोई जीवना भार नथी के सत्संग वगर पामी शके। समागम आवे खासड़ा पड़े, भालोड़ा वरसाद, भालोड़ा नो वरसाद पड़े तो पण न खसे त्यारे बने। समागम आवे, आ सत्संग में आपणे बैठा छीए, आश्रम सत्संग नु धाम कहेवाय छे, तो आ समागम आवे खासड़ा पड़े, भालोड़ाना वरसाद पड़े तो पण न खसे त्यारे बने। यहाँ आपणे आव्या, यहाँ भालोड़ा एटले उपरती के भालाना वरसाद वरसवाना नथी, वचन रूप भाला, कोई गमे तेम बोलशे तो कि यहाँ तो आवुं छे तेम छे आम बोले छे एम करीने भागी जाए तो ए खंभाना वचनना भालोड़ा गमे तेवा पड़े तो पण आ स्थान छोड़वुं नहीं, अथवा कोई यहाँ खावानुं सारुं थी फलाणुं नथी एम करीने भागी जाए तो ए सत्संगथी दूर थई जाए। એનો ઉપાય કરે બીજો જે થતો હોય તે એની સગવડ પ્રમાણે, પણ સત્સંગ છોડવો નહીં। કુંવરબેન હતા એમને બ્રહ્મચારીજી કીધેલું કે પાણી પીને પડ્યા રહેજો, પણ કુંવરબેન આશ્રમ છોડશો નહીં। ડૉક્ટર ભાટેના પત્ની હતા, એમને અહીંયા કંઈક તકલીફ હતી, ગુમડું એવું હતું કે પીડા રહ્યા કરતી, તો પણ એકલા રહેતા, કોઈક વાર કંઈ કરી નથી શકતા, પણ આશ્રમ નહીં છોડ્યો એમને ઠેઠ સુધી, તો સમાધિ મરણ પણ અદભુત થયું। એવી રીતે લીલબેન એ કચ્છી હતા, એમને આવી રીતે કોઈ કનડગત કરતા હશે ત્યારે બ્રહ્મચારી કહ્યું કે લીલબેન ગમે તેમ હોય આશ્રમ છોડશો નહીં, તો પણ એમને છોડ્યું નહીં, કહેવાય તેવા વચનના ભલા પણ ખંભી લીધા। પણ અહીંયા એ જ કે છે પ્રભુશ્રી, સમાગમમાં આવે ખાસડા પડે, કોઈ મારે પણ ખરા, ખાસડા પડે એટલે કે જૂતા મારે, કાસડા પડે ભાલોડાના વરસાદ પડે તો પણ ન ખસે ત્યારે બને, તો પણ સત્સંગ છોડે નહીં ત્યારે જ આત્માનું હિત થાય છે, નહીં તો નહીં જેવા કારણોને આગળ કરી ને સત્સંગ મૂકી દે તો એ ક્યારે પારા, આવી જોગવાઈ ક્યારે મળે, માટે બધું ગૌણ કરી દેવી, કરી દઈને આત્મભાવ જ્યાં વિશેષ પોષાય એવા સત્સંગમાં ગમે તે રીતે વાસ કરવો અને આત્માનું હિત કરી લેવું, કેમ કે વિતરાગ માર્ગ એ ખમી ખૂંદવાનો માર્ગ છે, સહન કરવાનો છે, કૃષિ જે થાય તે ખમી ખૂંદવું, સહન કરવું, તો જે કાળે કરીને છૂટી શકાય, આ પ્રમાણે વિશેષ જણાવે છે જે આપણે આવતીકાલે। હવે પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીનું દેશામૃત પાન 246, એમાં પ્રભુશ્રી કહે છે, વાની મારી કોયલ પંખીના મેળા, આ ભાઈ બાઈ મા બાપ ન જોશો એ નહીં, માત્ર એક આત્મા। વાની મારી કોયલ, કોયલ અવાજ એનો બહુ મીઠો હોય છે, એ જંગલમાં જ હોય અને આંબાની મોજર ખાઈ ને એની અવાજ મીઠી થાય છે, પણ એ કોઈક જ વાર ભાગે શહેરમાં આવી જાય, વાની ધક્કાની મારી, વા હવાની નવાના ધક્કાને લઈને, બાકી શહેરમાં કોયલ હોય નહીં, વાની મારી કોયલની જેમ તમે આવી પડ્યા છો મનીષભાવમાં, અથવા તો પંખીના મેળા, પક્ષીઓ બધા એક વૃક્ષમાં સાંજે ભેગા થાય ને સવારે બધા પોતપોતાની મરજી પ્રમાણે જુદી જુદી દિશામાં ઉડી જાય છે, તેમ તમે આ બધા ભેગા ઋણાનુબંધે આવી મળ્યા, અને કાલ સવારે તો બધા કાલ સવારે કે ટૂંક સમયમાં પોતપોતાના પાપ પુણ્ય પ્રમાણે જુદી જુદી ગતિઓમાં ચાલ્યા જશે, પછી મેળાપ નહીં થાય। વાની મારી કોયલ પંખીના મેળા, આ ભાઈ બાઈ મા બાપ ન જોશો એ નહીં, માત્ર એક આત્મા। આ તો મારો ભાઈ છે, આ તો મારી બાઈ છે,
કે અમારી માં છે કે અમારી સ્ત્રી છે એ બધું મારા પણ મૂકી દેજો, બાઈ કે ભાઈ કે સ્ત્રી કે પુત્ર બધા આત્મા છે. એ તો કર્મનું સ્વરૂપ છે. ઋણાનુબંધે આ ભાવ પૂરતા આવી મળ્યા અને દરેક જીવ સાથે આપણે સંબંધ થયેલો છે. આપણે બધા એક બધાના સંબંધ થઈ ગયેલા છે. અનંતકાળના પરિભ્રમણમાં દરેક સંબંધ દરેક જીવ સાથે થયા છે. એટલે કે હવે આ મોહ માયા મૂકી દો, મારો પણાનો ભાવ, આ મારા ને પરાય એ ભાવ મૂકી દો. આ બાઈ ભાઈ મા બાપ ન જોશો એ નહીં, માત્ર એક આત્મા. આ નિશ્ચય દ્રષ્ટિ કરાવવી છે. તેથી કે કોણ બાપ ને કોણ માં એમ નથી, વ્યવહાર દ્રષ્ટિ હૃદય ધરીજી પાળે જે વ્યવહાર, વ્યવહાર દ્રષ્ટિ તો હૃદયમાં રાખે જ અને વ્યવહાર પાળે. પછી એમ નહીં કે પરમાર્થી કોણ માં ને કોણ બાપ, એ તો બધું ઠીક એમ નહીં, વ્યવહાર એ બધું છે પણ પરમાર્થી મારું કોઈ નથી. નિશ્ચય નહીંથી જોઈએ તો મારું કોઈ નથી, વ્યવહારે તો વ્યવહાર સુધી પહેલા જોઈશે. મા બાપનો જે ઉપકાર હોય તો એનો બદલો વાળવો જ જોઈએ, નહીં તો એ નિષ્ઠુર છે. એની વ્યવહાર શુદ્ધિ પણ નથી તો એ પરમાર શું પામી શકે. એટલે વ્યવહારે પણ એને વ્યવહાર રૂપ માને, નાની પણ પુત્રને પુત્ર જ કહે, સ્ત્રી હોય તો સ્ત્રી જ કહે, પણ મનમાં શું છે, કોણ પુત્ર કોનો પુત્ર. અનુત્પન્ન એવો જીવ તેને પુત્રપણે ગણવો કે ગણાવવાનું ચિત્ત રહેવું એ સૌ જીવની મૂળતા છે. એક નાનીના અંતરમાં છે કે એક કોનો પુત્ર, એને કોણે જન્મ આપ્યો. આત્મા તો અજન્મ છે પણ વ્યવહારે એમ જ કહેવાય. એ પણ આ કોણ છે તમારો, તો કે મારો પુત્ર છે. પણ અંતરમાં માને છે કે કોનો પુત્ર અને કોના બાપ કોના મા, આ બધું એક ભાવ પૂરતું છે, પછી કોઈ કોઈનું નથી. હા ભાઈ બાઈ મા બાપ ન જોશો એ નહીં, માત્ર એક આત્મા. આ વાત બીજી થાય છે, આ તમે નથી, આ વાણિયો બ્રાહ્મણ પાટીદાર કહેવાય છે નથી. અમે તો વાણિયા કે અમે તો બ્રાહ્મણ કે પાટીદાર એ બધું વ્યવહારે કહેવાય, કેમ કે જ્યાં રહ્યા છે જે કુલમાં જન્મ્યા કહેવાય, પણ તે નથી. સ્વભાવે તો આત્મા છે, એમાં કઈ પાટીદાર કે વાણિયા બ્રાહ્મણની છાપ નથી, કોઈ જૈન નથી કે કોઈ વેદાંતિ નથી. આત્મા તો શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન છે, સ્વયં જ્યોતિ સુખધામ છે અને અજર અમર અવિનાશી છે, દેહાતીત સ્વરૂપમય છે. આ વાત બીજી થાય છે, આ તમે નથી, આ વાણિયો બ્રાહ્મણ પાટીદાર કહેવાય છે નથી. કંઈ બીજું કરવું છે અને જોવરાવવું છે એ વાત અદ્ભુત છે, કંઈક બીજું કરવાનું છે. પ્રભુ શ્રી કહે છે તમને બીજું બતાવવું છે. અરૂપી એવો આત્મા અનંત શક્તિમાન અને સુખ સ્વરૂપ છે, એની વાત જ અદ્ભુત છે. એ હવે તમને ઓળખાણ કરાવવી છે. શું દ્રષ્ટિ ફેરવાવી છે? તૈયાર થઈને આ યોગ્યતા તો જોઈશે જ, તમારી દ્રષ્ટિ ફેરવી નાખવી છે. પર્યાય દ્રષ્ટિ છે એને દ્રવ્ય દ્રષ્ટિ કરાવી દેવી છે. તમે ચામડાના રૂપ વગેરે જોઈને મોહ પામો એ નહીં, હવે અંદરમાં શુદ્ધ આત્મા જુઓ, પરમાત્મા જેવો છે જે, એ દ્રષ્ટિ ફેરવાવી છે. પણ તૈયાર થઈને આવ, યોગ્યતા તો જોઈશે જ. એ તો અમે કહીએ પણ તું માને જ નહીં. જેમ છે તેમ પદાર્થનું સ્વરૂપ અમે તમને જણાવીએ, પણ યોગ્યતા જોઈએ એના માટે. આ વાત કરતા તો પર્યાય પેસે છે અને વાત કામ આવે છે, લાભ થશે, કાનમાં પડી કની, એ વાત બહુ જબરી છે, અજબ ગજબ છે, પણ લોક દ્રષ્ટિમાં કાઢી નાખે છે. એ તો જ્ઞાની છે કે એમ જ કે એમને તો રોજ આત્મા આત્માને આત્મા. પણ પ્રભુશી કે આ અજબ ગજબ વાત છે, આ કઈ સામાન્ય વાત નથી. હવે પર્યાય દ્રષ્ટિ મૂકી દો અને આ વાત કાનમાં પડશે તો લાભ થશે. લોક દ્રષ્ટિમાં જીવ કાઢી નાખે છે. સત્સંગને તો જ્ઞાનીએ પણ વખાણ્યો છે, તો પછી આપણે પણ એ જ આધારે બેસી રહેવું. સત્સંગમાં વારંવાર આત્મા સંબંધી વાત સંભળાય
के तारो आत्मा, एक तारो आत्मा है सिवाय शरीर के पर पदार्थ तारा एक नथी। ये वारंवार संभाय तो एनी असर थाय छे, वारंवार पढ़ पढ़ करे तो असर थया वगर रहे नहीं। एम सत्संग ने तो ज्ञानियो पण वखाण्यो तो पछी आपणे पण ए आधारे बेसी रहेवू, नानी करियो ते मापणे करवू। हवे कई उपाय छे ए सिवाय प्रभु श्री के कोई बीजो उपाय छे? त्यारे बीजो मुख शू कहे? उपाय तो जेनो जे होय तेज होय, बीजो नहीं। आत्मा ने ओळखवो होय, साचुं सुख प्राप्त करवू होय तो तेने ओळखवो ज पड़शे। ते केम कर्मो थी छूटे राग द्वेष ना बंधनो थी एनो उपाय तो करवो ज पड़शे। जेनो जे उपाय होय तेज होय, बीजो होय नहीं। उपाय तो जेनो जे होय तेज होय, बीजो नहीं। योग्यता लावा माटे आरंभ थी ठेठ सुधी सत्संग ने सत्पुरुष छे। आपणे योग्यता लावी पड़शे, एना माटे कोण कारणभूत छे? तो के ठेठ शुरुआत थी लगावी अने सत्संग ने सत्पुरुष छे, ए सिवाय योग्यता नहीं आवे। केम के शू कर्तव्य शू नहीं कर्तव्य, शू खाद्य शू अखाद्य, शू पे शू नहीं पे, के बधी वस्तु में विवेक जोईए, ए विवेक सत्पुरुष वगर नहीं आवे। देह में आत्मबुद्धि सत्पुरुष वगर नहीं टळे। अनादिथी अने तो ज्यां जन्मे ते रूप ज पोताने माने छे। एटले सत्संग अने सत्पुरुष ज छे योग्यता लावा माटे। प्रभुशी कहे वात ना तो केम कहेवाय, काढ़ी न नखाय के योग्यता माटे सत्पुरुष अने सत्संग जोईए, आ कई काढ़ी न नखाय। पण अहीं आगळ बीजू कई कहेवुं छे ए शुं रह्युं? त्यारे त्रीजो मुक्षु कहे वीतराग मार्ग आत्म स्वभाव स्वरूप अगर परिणाम स्वरूप छे ते असत्संग ने लीधे विपरीत प्रवर्ते छे, तो आत्मभावना केवी रीते करवी? भाव फेरवाना छे अने ते फेरवे थशे। त्रीजो મોક્ષ એમ કહ્યું વિતરાગ માર્ગ જે છે ભગવાન તીર્થંકરોનો ઉપદેશેલો, વિતરાગ માર્ગ રાગ રહિત થવાનો માર્ગ, તે તો આત્મ સ્વભાવ સ્વરૂપ છે, આત્મામાં સ્વભાવમાં છે જ વિતરાગ દશા, એ કઈ બહારથી આવતી નથી, તે આત્મ સ્વભાવ સ્વરૂપ અથવા તો પરિણામ સ્વરૂપ છે, એ વિતરાગ દશા અંદર જ છે। ते असत्संग ने लीधे विपरीत प्रवर्ते छे, पण अनादिकाल थी आपनो आत्मा आ विभाव मां असत्संग मां रहेवाथी ते स्वभाव मुकी दईने विभाव रूपे परिणमे छे। तो आत्मभावना केवी रीते करवी? के हमेशा एने तो विभाव मां ज रस आवे, तो हवे आत्मभावना अमारे करवी केवी रीते? भाव फेरवाना छे अने ते फेरवे थशे। भाव तो के छे फेरवाना छे, मोक्ष के ने फेरवाथी ज कल्याण थशे। त्यारे प्रभुशी कहे मा चित्तः मा जंपः मा चिंतः किंबी जेण होई थिरो अप्पा अप्पमी रहो इन मेव परम हवे जाणम। मा चित्तः मा जंपः इतले वाणीनी पण प्रवृत्ति करो नहीं, मौन धारण करो अने कायानी पण हलनचलन बंद करो। मां चिंतः मां जंपः मां चिंतः मन थी पण चिंतवन नहीं करो, मन ने पण कोई पण प्रकारनु चिंतन नहीं करो। जेण होई थिरो जेथी तमारा आत्मारा आत्मा स्थिर था, अप्पा अप्पमी रहो, आत्मा अप्पा एटले आत्मा, अप्पमी आत्मा में ज रहे, इनमें परम हवे जाणम, आ परम ध्यान छे, उत्कृष्ट ध्यान छे। मन वचन कायानी प्रवृत्ति ने रोकी अने स्वभावमां रहेवू ते उत्कृष्ट ध्यान छे, अने ए निर्विकल्प दशा परम सुखरूप छे, विकल्पो ज दुखरूप छे। आपणने संसारना जे अशुभ विकल्पो तो दुख आपे ज, पण शुभ विकल्पो ए पण शुद्धनी अपेक्षाए दुखरूप ज छे, पण शुद्ध भाव छे जे निर्विकल्प दशा ते परम सुखरूप छे, એમાં કોઈ જાતનો વિકલ્પ છે જ નહીં। તો માં ચિઠ્ઠ માં જંપહ માં ચિંતહ કિંબી હો જેણ હોય થીરો તપ્પા પમી રહ્યો ઇણમેવ પરમ હવે જાણમ। કર્મ છે એને ભૂત કહો,
પ્રભુશ્રી કહે છે કર્મ છે એને ભૂત કહો, ભૂતને કાઢે પછી માણસ સારું થાય। આ બધી મન વચન કાયની સ્થિરતાને કોણ ભંગ કરે છે? કર્મો એ ભૂત જેવા છે। કર્મ છે એને ભૂત કહો, ભૂતને કાઢે પછી માણસ સારું થાય। કોઈને ભૂતને ભૂત વળગ્યો હોય કોઈને, તો મન વચન કાયની ચેષ્ટા હોય એની કેવી બધી ઉન્મત્ત હોય, આ કર્મને લઈને આપણી બધી આ ઉન્મત્તતા છે। કર્મ રૂપી રોગ છે અનાદિનો વળગેલો, એ જો કાઢે તો માણસ સારું થાય, સ્વભાવમાં આવી જાય, શાંત થઈ જાય। કર્મને લઈને જ વિકલ્પો છે આ આઠે કર્મો। હા, વિકલ્પના કારણે કારણો કર્મો જ છે। એ કર્મો જેમ જેમ નાશ થાય તો શાંતિ છે। જેટલી જેમ જેમ આપણની દશા વધે, મૌનીય કર્મ તો મુખ્ય છે, પણ નાનાવણની અજ્ઞાનતા હોય તો એને લઈને કંઈ વધારે નહીં જણાય તો મને ખબર પડતી નથી। દરેક કર્મ વિકલ્પ ઉભા કરે છે। નામ કર્મને લઈને કંઈ શરીરમાં કંઈ ગડબડ હોય તો એને સંબંધી વિકલ્પ આવે। એમ જેમ જેમ આત્મદશા વધે તેમ વિકલ્પો ઘટે છે, એટલે દેહનું ભાન અમો ઘટતો જાય એટલે એના વિકલ્પો ઘટતા જાય। એટલે બધાનું કારણ કર્મ છે। આ તો મોહની કર્મ તો મુખ્ય કહ્યું કે મોહ ગયા પછી તો બધા જવાના જ છે, પણ દરેક વિકલ્પોના કારણો તો કર્મો જ છે। કર્મો એટલે કાર્યો, જે આપણે પૂર્વમાં કર્યા તે પ્રમાણે કર્મ વર્ગણ આત્માની સાથે ચોંટી ગઈ, એ ઉદયાવલીમાં આવે એટલે આપણને સંકલ્પ વિકલ્પ કરાવે, દુઃખ આપે છે। કૃપાલને પ્રભુશ્રી કહે કર્મ છે અને ભૂત કહો, ભૂતને કાઢે પછી માણસ સારું થાય। ત્યારે ચોથો મુક્ષ કહે ભૂતને તો કાઢવા ભૂવો જોઈએ તે બતાવો। આ કર્મરૂપી ભૂતને કાઢવા છે, પણ ભૂવો જોઈશે, ભૂવો, હા, નાની રૂપ ભૂવો જોઈશે કે કર્મને કેમ કાઢવા, એનો ઉપાય જ્ઞાની જાણે છે। ભૂતને કાઢવા ભૂવો જોઈશે તે બતાવો, પ્રભુશ્રી તે બતાવો। ત્યારે પ્રભુશ્રી કહે તમારું અજાણ્યું નથી, તમે કંઈ જાણતા નથી કે આપણને આ ભૂવો મળી ગયો છે કર્મ કાઢવા માટેનો। કૃપાલદેવ જેવા મળ્યા, હવે શું જોઈએ તમારે? તમારથી અજાણ્યું નથી, બે ધડક વાત કરી છે, પાવે નહીં ગુરુ ગમ વિના, એ જ છેડો એ જ નિવેડો, એ વાત બહુ ઊંડી છે, હજી સમજવા લાયક છે। હજી ખરેખર આ કર્મરૂપી રોગને કાઢવા માટે સત્પુરુષ નિષ્ણાત વૈદ છે, ભૂવા છે, એ વાત ખરેખર નથી સમજાઈ। માટે કે આ બહુ ઊંડી વાત છે, હજુ સમજવા લાયક છે, હજુ શ્રદ્ધા કરવા લાયક છે, કૃપાલદેવ પ્રત્યે પ્રતીત આણવાયું છે। તમારું અજાણ્યું નથી, બે ધડક વાત કરી છે કે પાવે નહીં ગુરુ ગમ વિના, ગુરુ ગમ આપે સમજ આપે તે વિના ત્રણેય કાળમાં પ્રાપ્તિ નહીં થાય। એ જ છેડો એ જ નિવેડો, એ નિવેડો શર્મ કર્મથી ત્યારે જ આવશે કે પીછે લાગ સત્પુરુષ કે તો સબ બંધન તોડ, બધા બંધનને તોડવા હોય તો કે સાચા આત્મજ્ઞાની પુરુષનું શરણ લે અને એના કયા પ્રમાણે વર્ત્યો જ જા, એ સમજવા લાયક છે। એ વાત બહુ ઊંડી છે, હજુ સમજવા લાયક છે, ગુરુ શું છે એ સમજવા લાયક છે, ગુરુ કોણ એ સમજવા લાયક છે। આ બધી વાત કીધી તે સોના મોહર જેવી છે, સોના મોહરની જેમ કિંમત છે, આ બધી કિંમતી વાત છે કે ગુરુ વગર જ્ઞાન થાય નહીં। ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન ભેદ, ગુરુ બિન સંશય ના મિટે, જય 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 ગુરુદેવ, ગુરુદેવની જય હો જય હો, કે ગુરુ વગર જ્ઞાન નથી, ગુરુ વગર ધ્યાન નથી, ધ્યાનનું સ્વરૂપ જ ક્યાંથી જાણે, કોનું ધ્યાન કરે, ગુરુ બિન મિલે ન ભેદ, જે આત્મજ્ઞાન પ્રાપ્તિનો ભેદ એટલે રહસ્ય છે, તે પણ સદગુરુ વગર પ્રાપ્તિ નહીં થાય। ત્રણેય કાળમાં ગુરુ વગર જ્ઞાન થતું જ નથી, ભગવાન તીર્થંકરો પણ જ્ઞાન પામે ત્યારે ત્રીજા ભાવે એના પણ ગુરુ હોય છે, ગુરુ વગર જ્ઞાન, કેમ કે અનાદિથી આપણે આપણા આત્માનું સ્વરૂપ જ ખબર નથી, કેવો આત્મા અરૂપી, હવે કોઈ જ્ઞાની ગુરુ જણાવે જ નહીં એની વાતને શ્રદ્ધે નહીં તો ત્રણેય કાળમાં જ્ઞાન નહીં થાય।
पावे नहीं गुरु गम बिना, एज छेड़ो एज निवेड़ो ये बात बहु ऊंडी छे, जो समझवा लायक छे गुरु सूचे समझवा लायक छे। आ बधी बात कीधी ते सोना मोहर जेवी छे, सत्संग करूं सत्संग करूं एम नथी थयुं आ जीव ने, आ सत्पुरुष छे एनाथी मारू कल्याण थशे, माटे हवे आ समय सत्संग मां ज गाळूं सत्संग ज करूं एम हजु जीव ने नथी थयुं, साथी साथी नथी थयुं, तो के आथी एम नथी थयुं, आ देखन ताड़ू आव्यु छे एम जीव ने नथी थयुं। जीव देखे छे ने भूले छे, देखत भूली मां पड्यो छे, ज्यां जुए त्यां राग थाय छे। पछी कुटुंब हो स्त्री हो पुत्र हो के धनादि हो, ज्यां ज्यां जुए त्यां जीव ने राग थाय छे, अने राग द्वेष ने लईने एने देखे छे ने भूले छे, कर्म बांधे छे, अने तेथी सत्पुरुष प्रत्येने राग आवतो नथी, जुए तेवी ओळखाण पण थतुं नथी, अने आनी आज्ञा उपासाती नथी। ते शू छे आ जीवने एकज जोईशे, शू तमे जाणो छो, जीवो त्यां सुधी कर्या करजो, लक्ष्यमां राखजो, भूलशो नहीं। नानीनू कहेलुं छे ते सत्पुरुषार्थ, ए वगर कई था एवं होय तो कहो। प्रवशी कहे छे के आ एकज जोईशे ते शू अने तेने तमे जाणो छो, अने जीवो त्यां सुधी एज कर्या करजो, भूलशो नहीं। एक ज्ञानीए कहेलुं कहूं छूं ते शू छे के सत्पुरुषार्थ, जो इच्छो परमार्थ तो करो, सत्य पुरुषार्थ भवस्थिति आदि नाम ले छेदो नहीं आत्मार्थ। भवस्थिति पाक्षे त्यारे करीशुं एम करीने आत्मार्थ ने छेदसो मां। हवे तमे कहीं पण जो आत्महित होइए तो सत्पुरुषार्थ करो, सत एटले आत्मा, जेथी प्रगटे एवो पुरुषार्थ करो। पुरुषार्थ तो लोगों घणा करे छे, संसार में नवरा नथी बेसी रहता, पण ए बधो असत पुरुषार्थ छे। धनादि माटे के व्यवहार के व्यापार के कोई पण बीजा पुरुषार्थ ते असत पुरुषार्थ छे, एथी आत्मा प्रगटे नहीं पण तो मलिन थाय। पण हवे जो इच्छो परमार्थ तो आत्मा ने जो इच्छता हो आत्मा ने सुख रहे तो करो सत्य पुरुषार्थ, के जेथी अने भवस्थिति आदि नाम ली छेदो नहीं आत्मार्थ। आ के छे भूलशो नहीं, पुरुषार्थ करवान, ए वगर कहीं थाय एवं होय तो कहो। प्रवृत्ति के पुरुषार्थ वगर कहीं प्राप्ति था संसार में ही नहीं था। पैसा मेळवा होय तो पुरुषार्थ करवो पड़े, कहीं पण काम करवो होय तो प्रयत्न तो करवो पड़े। तेम आत्मानु ज्ञान मेळवुं होय, आत्मा ने कर्म थी छोड़ावो होय, मोक्ष मेळवो होय तो पण पुरुषार्थ तो करवो ज पड़े, पुरुषार्थ वगर नहीं था। ए पुरुषार्थ वगर कई था एवं होय तो कहो, अने एज मार्ग छे, आ बधानो सार छे, एज मार्ग छे, पुरुषार्थ तो करवो ज पड़शे। पांच समय कारण में पण सत्पुरुषार्थ ने ज मुख्यता आपी छे, तमे पुरुषार्थ करो तो बधुं थाय, अने एज मार्ग छे, आ बधानो सार छे, बहु चमत्कारी आबेहूब अने समझवा लायक छे। ऋषि कहे छे आ वात आबेहूब छे, चमत्कारिक छे ने समझवा लायक छे, भाजन वगर आवे नहीं। तमे पुरुषार्थ करीने भाजन बनो, योग्य बनो, योग्यता लावा माटे पुरुषार्थ करो तो बधुं थाय, भाजन वगर आवे नहीं, सत्पुरुषार्थ थी ज आवे। सत्पुरुषार्थ करशो तो ज आत्मज्ञान प्राप्त थशे। पात्र विना वस्तु न रहे, पात्र वगर वस्तु सामो रहे, कोई के आ वस्तु आपू, प्रभु के अमे प्रभु आपी दिए पण लेसो सामो, सिंहण दूध सोनाना वासण वगर रहे नहीं, सिंहण नु दूध बीजा वासण में किसी फाटी जाए, एवी योग्यता जोईशे। आत्मज्ञान मेळवो तो एना माटे त्याग वैराग्य उपशम भक्ति योग्यता जोईशे, ए होय तो प्रभु के अमे आजे आपी दिए। प्रभु के अहीं सुधी भरेलू छे, हमणा आपी दिए पण लेसो सामा, योग्यता नथी प्रभु, योग्यता लावो तो अमे तो आपवा ज बैठा छे। कोई ने खबर पड़े एम नथी, सत्पुरुषार्थी जावे, आ वात गोल गोल कीधी छे, आ वात गोल गोल कीधी छे, कोई ने खबर पड़े एम नथी। समझवुं पड़से, करवुं पड़से, कर्या वगर छूटको नथी।
कि भाई हमें सत्पुरुषार्थ नहीं करिए तो भटको चार गति में, कौन ना पड़े। जब मन में आवे तेम करो, असत पुरुषार्थ करो तो तेनु फल आवशे, सत पुरुषार्थ करो तेनु फल आवशे। એટલે પ્રભુ શ્રી કે કરવું તો પડશે જ, સમજવું પડશે, કરવું પડશે, કર્યા વગર છૂટકો નથી। પહેલા તો સમજવું પડશે, જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તહા સમજવું, તેને પહેલા સમજવું પડશે, અને પછી ત્યાં ત્યાં તે આચરે તે પ્રમાણે વર્તવું પડશે। આત્માર્થી જને તે જ આત્માર્થી છે, જ્યાં જ્યાં જે છે પહેલા જ્ઞાન ને પછી ક્રિયા, શ્રી સિદ્ધાંતે ભાગ્યું, પહેલા જાણવું ને પછી તે પ્રમાણે વર્તવું પડશે। સત્પુરુષાર્થથી જ આવે આ ગોળ ગોળ વાત કીધી છે, સમજવું પડશે, કરવું પડશે, કર્યા વગર છૂટકો નથી। ઝૂરો, માર ખાઓ, કપાઈ જાઓ, પણ એ જ કરવું, એની ચાહના ભાવના કરો, એ જ કરવું છે, કરવું પડશે જ, એની વાંસે પડો, નહીં તો એ બધી ભૂલ છે। વાત જબરી કરી બાળા ભોળાથી સમજાયું નથી, વાત ઊંડી છે। પ્રભુશ્રી કહે કે ઝૂરો, એના માટે તત્વ આત્મ પ્રાપ્તિ માટે ઝૂરો, માર ખાઓ, કપાઈ જાઓ, એટલે કે ગમે તેવી આપત્તિ આવી પડે તો એ સહન કરો, મરણ આવે તો એ ગ્રહણ કરી લો, પણ સત્સંગનું શરણ છોડો નહીં, સત્પુરુષનો આશ્રય છોડવો નહીં। ઝૂરો, માર ખાઓ, કપાઈ જાઓ, પણ એ જ કરવું, એ નિશ્ચય। મરણની વ્યાધિ આવી પડે, ભયંકર દુઃખ આવી પડે કે આ મરણ થઈ જશે તો એ ભલે કપાઈ જાઓ, પણ એ શ્રદ્ધા કદી મૂકવી નહીં, પણ એ જ કરવું, એની ભાવના ચાહના કરો, એક આત્મકલ્યાણની સજાત્મ સ્વરૂપની જ ભાવના કરો, એની જ ચાહના કરો, એ જ કરવું છે, કરવું પડશે જ, એવો દ્રઢ નિશ્ચય કરી લો કે આ ભમો તો આત્મહિત જ કરવું છે, ગમે તે રીતે મરણ થાય તો ભલે કાલે થતું આજ થાય, પણ મારે તો આજ કરવું છે, જેટલું આયુષ્ય બાકી નહીં હોય તમે એક આજ એવો દ્રઢ નિશ્ચય કરી લો, એની જ ભાવના ચાહના કરો, એ જ કરવું છે, કેમ કે કરવું પડશે જ, આજે કે લાખ વર્ષે, મોડે કે વહેલે, આત્માનું હિત કરવું હોય તો રાગ દ્વેષ છોડવા જ પડશે, કષાય ભાવો છોડવા જ પડશે, અને આ ત્યાગ, વૈરાગ, ઉપશમ, ભક્તિ લાવવી જ પડશે। સાચો અંતર ત્યાગ જોઈશે, વાસના અંદરથી જવી જોઈશે, બહાર માત્રથી નહીં, એટલે આ કરવું જ પડશે, એની વાંસે પડો, નાની પુરુષની પાછળ પડો, એની વાંસે પડો, નહીં તો એ બધી ભૂલ છે, ઉપર ઉપરથી કરશો તો ભૂલ છે। વાત જબરી કરી પ્રવેશ કે આ જબરી વાત કરી છે, બાળા ભોળાથી સમજાય એવું નથી, વાત ઊંડી છે, એટલે કે ઊંડો વિચાર કરી અને ઉપલક્ષ ક્રિયા થતી હોય, ધર્મના તો એ તો મૂકી દેજો, અને હવે અંતર આત્મશુદ્ધિ કેમ થાય, અંતરની ભાવ શુદ્ધિ કેમ થાય, અંતરમાં રહેલા રાગ દ્વેષ કષાય ભાવો વિષયોના નિવૃત્તિઓ કેમ ઘટે કે મટે, એવો જ પુરુષાર્થ કરજો। માટે કે છે વાત બહુ ઊંડી કરી છે, તેને વિચારજો, વિચારને અંતરના દોષો કાઢજો। આ પ્રમાણે આ તારીખનો બોધ પૂરો થયો, વિશેષ આપણે આવતીકાલે